नमस्कार विद्यार्थी मित्रों, धोरण सात विषय विज्ञान अने टेक्नोलॉजी पाठ बे प्राणियों में पोषण। विद्यार्थी मित्रों, आखा वीडियो दरमियान तमारे तमारी आइडियल तमारी साथे राखवानी रहेशे अने जे कोई विद्यार्थी होय अगाउना वीडियो न जोयेला होय तो सौ प्रथम ते जोई लेवा, त्यारबाद आ वीडियो जो। तो चालो जोईए शू है आगळनो टॉपिक। तो के अमीबा में खोराक ग्रहण अने पाचन शू है, तो के अमीबा में खोराक ग्रहण अने पाचन अमीबा ने आपणे अहीं बात करवानी छे। अगाउ आपणे कुल 74 प्रश्न सुधी चर्चा करी गया छीए, हवे आगळनी चर्चा अहीं करीए। प्रश्न 75, अमीबा केवो जीव छे अने ते क्या जोवा मळे छे। तो के अमीबा केवो जीव छे अने ते क्या जोवा मळे छे। तो के अमीबा तळावना पाणीमां जोवा मळतो एक कोशीय सूक्ष्मजीव छे। पहेला तो क्या जोवा मळे छे, तो के अमीबा तळावना पाणीमां जोवा मळे छे। क्या जोवा मळे छे, तळावना पाणीमां जोवा मळे छे। अने केवो सजीव छे, तो के एक कोशीय सूक्ष्मजीव छे, एक प्रकारनो सूक्ष्मजीव ज छे। पण केवो छे, एक कोशीय, एटले तेमां कोष केटलो आवेला केटला आवेला छे, तो के मात्र ने मात्र एक ज कोष आवेलो छे। केटला कोष आवेला छे, एक ज कोष आवेलो छे, एटले एक कोशीय सूक्ष्मजीव छे। प्रश्न 76, अमीबा सतत तेनो आकार अने स्थान बदले छे, खरू के खोटू। तो के खरू, साचू छे। केम, तो के जे अमीबा होय छे ते सतत तेनो आकार अने स्थान एटले के तेनी जग्या बदलतो ज रहे छे। तेनो पोतानो आकार पण बदले छे अने स्थान एटले के तेनी जग्या पण बदले छे, एटले आमां शुं जवाब आवशे, खरू। प्रश्न 77, खोटा पग एटले शुं, ते अमीबा ने कई रीते उपयोगी छे। जे खोटा पग होय छे ते खोटा पग एटले शुं अने ते अमीबा ने कई रीते उपयोगी छे। तो के अमीबा एक अथवा वधु आंगळी जेवा प्रवर्धो बहार काढे छे। जे अमीबा होय छे ते एक अथवा तो एक करता वधु केवा, तो के आंगळी जेवा जे प्रवर्धो होय ते क्यां, तो के बहारनी तरफ काढे छे। कई तरफ, बहारनी तरफ काढे छे अने तेने शुं कहे छे, खोटा पग कहे छे। शुं कहे छे, खोटा पग कहे छे। ने जे एटले के जे खोटा पग छे ते हलनचलन अने रक्षण माटे उपयोगी छे। जे अमीबा छे ते जग्या बदलिया ज करे छे, एटले हलनचलन करीने ते जग्या बदलवा माटे अथवा तो हलनचलन करवा माटे अने रक्षण माटे जे खोटा पग छे ते उपयोगी छे। खोराक पकड़ीने भक्षण करवामां तेने मदद करे छे। जे खोराक होय छे ते खोराकने पकड़ीने तेने भक्षण एटले के तेने आरोगवा माटे अथवा तो पोताना शरीरनी अंदर दाखल करवा माटे जे खोटा पग होय छे ते अमीबाने मदद करे छે। એટલે ખોટા પગ છે તે ખોરાક પકડીને ભક્ષણ કરવામાં એટલે કે પોતાની અંદર ગ્રહણ કરવામાં તેને એટલે કે અમીબાને મદદ કરે છે। પ્રશ્ન 78, અમીબામાં પાચનની ક્રિયા આકૃતિ દોરીને સમજાવો છે। અમીબા છે તેમાં પાચનની ક્રિયા કઈ રીતે થાય છે તે આકૃતિ દોરીને સમજ આપવાની છે। તો જો તમે અહીં આકૃતિ જોઈ શકો છો, આકૃતિમાં સૌપ્રથમ આપણે જોઈએ એકદમ કેન્દ્રમાં વચ્ચે તમને જોવા મળે છે તે શું છે, તો કે અમીબાનું કોષ કેન્દ્ર। શું છે, અમીબાનું કોષ કેન્દ્ર। પછી આકૃતિમાં હમણાં જે આપણે ખોટા પગની વાત કરી તે ખોટા પગ પણ તમે અહીં આકૃતિમાં જોઈ શકો છો, ખોટા પગ પણ અહીં દેખાય છે। સાથે સાથે શું આપેલું છે, તો કે ખોરાકનો કણ, ખોરાકનો જે કણ છે તે પણ અહીં તમે જોઈ શકો છો। સાથે સાથે શું આપેલું છે, અન્નધાની। શું આપેલું છે, અન્નધાની। અને ત્યજાયેલો કચરો એટલે કે બહાર કાઢેલો, શરીરની બહાર કાઢેલો નકામો અથવા જે અપાચિત જે ખોરાક હોય છે તે એટલે શું, તો કે તે ત્યજાયેલો કચરો હોય છે। અહીં તમે આકૃતિમાં વ્યવસ્થિત રીતે જોઈ શકો છો। જોઈએ શું કહે છે, તો કે અમીબા કેટલાક સૂક્ષ્મજીવોને આરોગે છે। જે અમીબા હોય છે તે કેટલાક સૂક્ષ્મજીવોને આરોગે, આરોગે એટલે કે ખોરાક તરીકે ઉપયોગ કરે છે। જ્યારે તેને ખોરાકનો આભાસ થાય છે તે તેના ખોટા પગને ખોરાકની ફરતે ફેલાવે છે અને ખોરાક ગળી જાય
છે ત્યારે જ્યારે તેને એટલે કે અમીબાને ખોરાકનો આભાસ એટલે કે તે જ્યાં છે તેની આજુબાજુમાં કોઈ ખોરાક રહેલો છે તેવો એને આભાસ થાય છે ત્યારે તે શું કરે છે તો કે તેના જે આંગળી જેવા પ્રવર્ધો એટલે કે જે ખોટા પગ હોય છે તે ખોટા પગને ખોરાકની ફરતે શું કરે છે ફેલાવે છે જે જગ્યાએ ખોરાક રહેલો હોય છે તેની ફરતે જે ખોટા પગ હોય છે તે ફેલાવે છે અને ખોરાક હોય છે તેને શું કરે છે ગળી જાય છે શું કરે છે ખોરાકને ગળી જાય છે આ ખોરાક અન્નધાનીમાં ફસાય છે અને આ જે ખોરાક છે તે આકૃતિમાં તમે જોઈ શકો છો જે અન્નધાની છે તે અન્નધાનીમાં શું થાય છે ફસાઈ જાય છે અન્નધાનીમાં પાચક રસો ઠલવાય છે જે અન્નધાની હોય છે તેમાં કેવા રસો પાચક રસો ઠલવાય છે કેવા રસો ઠલવાય છે પાચક રસો ઠલવાય છે અને તે ખોરાક પર કાર્ય કરે છે અને તેને સરળ પદાર્થોમાં ફેરવે છે અને તે હોય છે તે શું કરે છે તો કે તે ખોરાક પર કાર્ય કરે છે જે ખોરાકને ગ્રહણ કરેલો છે તે ખોરાક પર કાર્ય કરે છે અને તેને એટલે કે જે ખોરાક છે તેને કેવા પદાર્થોમાં સરળ પદાર્થોમાં ફેરવે છે કેવા પદાર્થોમાં ફેરવે છે સરળ પદાર્થોમાં ફેરવે છે ધીરે ધીરે પાચિત ખોરાક શોષણ પામે છે અને આગળ જતાં ધીમે ધીમે જે પાચિત ખોરાક હોય છે ધીરે ધીરે જે પાચિત ખોરાક હોય છે તે શું થાય છે શોષણ પામે છે શું થાય છે તેનું શોષણ પામે છે અને શોષિત ખોરાક વૃદ્ધિ અને શરીર ટકાવી રાખવા અને કોષોના બહુગુણન માટે વપરાય છે અને જે શોષિત થઈ ગયેલો ખોરાક છે તે ક્યાં વપરાય છે તો કે જે અમીબા છે તેની વૃદ્ધિ માટે અને અમીબા છે તેનું શરીર ટકાવી રાખવા માટે અને જે કોષ હોય છે તે કોષોના બહુગુણન માટે વપરાય છે અપાચિત વધેલ ખોરાક રસધાની દ્વારા શરીરમાંથી બહાર ફેંકાય છે અને જે અપાચિત ખોરાક હોય છે અપાચિત જે વધેલો ખોરાક હોય છે તે કોના દ્વારા તો કે રસધાની દ્વારા કોના દ્વારા રસધાની દ્વારા શરીરમાંથી ક્યાં તો કે બહારની તરફ ફેંકાય છે ક્યાં ફેંકાય છે બહારની તરફ ફેંકાય છે પ્રશ્ન 69 અમીબામાં અન્નધાનીનું કાર્ય જણાવો હમણાં જ આપણે સમજી ગયા છીએ કે જે અમીબા છે તેમાં અન્નધાનીનું કાર્ય શું છે તો કે અન્નધાની તેમાં રહેલા ખોરાક પર પાચક રસો ઠાલવે છે જે અન્નધાની છે તે શું તો કે તેમાં રહેલો જે ખોરાક છે તે ખોરાક પર કેવા રસો પાચક રસો છે તે ઠાલવે છે અને તે અંતે ખોરાક પર કાર્ય કરે છે અને કાર્ય કર્યા બાદ તેને કેવા પદાર્થોમાં તો કે સરળ પદાર્થોમાં ફેરવે છે જે પાચક રસો છે તે ખોરાક પર કાર્ય કરે છે અને કાર્ય કર્યા બાદ તેને કેવા પદાર્થોમાં સરળ પદાર્થોમાં ફેરવે છે પ્રશ્ન 80 અમીબા અપાચિત વધેલ ખોરાક ખાલી જગ્યા દ્વારા શરીરમાંથી બહાર ફેંકે છે તો તેમાં શું જવાબ આવશે ડી રસધાની જે અમીબા હોય છે તે અપાચિત વધેલો ખોરાક છે તે કોના દ્વારા રસધાની દ્વારા કોના દ્વારા રસધાની દ્વારા શરીરમાંથી બહાર ફેંકે છે પ્રશ્ન 81 અમીબા અને મનુષ્યના પાચનમાં એક એક સામ્યતા અને ભિન્નતા જણાવો જે અમીબા છે તે અને જે મનુષ્ય છે તેમાં એક એક સામ્યતા એટલે કે સમાનતા અને ભિન્નતા એટલે કે જુદાપણું જણાવવાનું છે પહેલાં સામ્યતા એટલે કે સમાનતાની વાત કરીએ બંનેમાં એટલે કે અમીબા અને મનુષ્યમાં શું સમાન છે તેની વાત કરીએ તો કે અમીબામાં અને મનુષ્યમાં ખોરાકના પાચનની પ્રક્રિયા અને શક્તિ મુક્ત કરવાની પ્રક્રિયા એક સરખી જોવા મળે છે જે સમાનતા છે તે શું છે તો કે અમીબામાં અને મનુષ્યમાં જે ખોરાક પાચનની પ્રક્રિયા છે તે કઈ ખોરાકની પાચનની પ્રક્રિયા છે તે અને શક્તિ મુક્ત કરવાની પ્રક્રિયા છે તે એક સરખી જોવા મળે છે કોના કોનામાં અમીબામાં અને મનુષ્યમાં ભિન્નતા એટલે જુદાપણું કયું છે તો કે અમીબા ખોરાકના અંતઃગ્રહણ માટે ખોટા પગનો ઉપયોગ કરે છે જ્યારે મનુષ્ય ખોરાકનું અંતઃગ્રહણ મુખ દ્વારા કરે
છે આપણને ખબર જ છે શું તો કે જે અમીબા છે તે ખોરાકનું અંતગ્રહણ એટલે કે ખોરાકને પોતાના શરીરની અંદર દાખલ કેવી રીતે કરે છે તો કે નાના નાના આંગળી જેવા જે પ્રવર્ધો એટલે કે જે ખોટા પગો છે તેનો ઉપયોગ કરે છે સેના માટે તો કે ખોરાકને શરીરની અંદર દાખલ કરવા માટે પણ મનુષ્યમાં આવું થતું નથી જે મનુષ્ય છે તે ખોરાકને પોતાના શરીરની અંદર કોના દ્વારા મુખ દ્વારા મોઢા દ્વારા દાખલ કરે છે અને મનુષ્ય છે તે ખોરાકનું અંતગ્રહણ કોના દ્વારા કરે છે મુખ દ્વારા કરે છે પ્રશ્ન 82 સ્વાદુરસ નીચેના પૈકી કોના પર કાર્ય કરીને તેને સરળ સ્વરૂપમાં રૂપાંતરિત કરે છે તો તેમાં શું જવાબ આવશે ડી આપેલ તમામ કાર્બોદિત પ્રોટીન અને ચરબી જે સ્વાદુરસ છે તે કાર્બોદિત પ્રોટીન અને ચરબી તે બધા પર કાર્ય કરીને તેને શેમાં સરળ સ્વરૂપમાં રૂપાંતરિત કરે છે જે સ્વાદુરસ છે તે કાર્બોદિત પ્રોટીન અને ચરબી પર કાર્ય કરીને તેને કેવા સ્વરૂપમાં સરળ સ્વરૂપમાં રૂપાંતરિત કરે છે વિદ્યાર્થી મિત્રો આજના વિડીયોના પ્રશ્ન નંબર 75-82 સુધીના જે પ્રશ્ન આપણે અહીં જોયા તે વ્યવસ્થિત રીતે તમારે તમારી આઈડિયલમાં કમ્પ્લીટ કરી લેવાના રહેશે અને બીજું જે તમને વધારાનું હોમવર્ક આપવામાં આવે તે પણ તમારે વ્યવસ્થિત રીતે કરવાનું રહેશે હવે આપણે આગળના વિડીયોમાં મળીશું